કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં જ હશો ને મજામાં જ રહેવાનું. તો આજે તમને વિજ્ઞાન અને ટેકનોલોજી વિશેની માહિતી, ખૂબ જ મોસ્ટ એમપી સવાલો વિશેની માહિતી. પ્રશ્ન નંબર 137. સૂર્યમાંથી આવતા પ્રકાશને શું કહેવાય છે? તો અરોરા. 138. સૂર્યમંડળનો સૌથી વેગીલો ગ્રહ કયો છે? તો જોશે બુધ. 139 નંબર. 29 નંબર અને કયા ગણિતશાસ્ત્રના નામ પરથી પ્રચલિત થયો છે? તો શ્રીનિવાસમ રામાનુજન. 140. વાતાવરણમાં પરિવર્તન અને મોસમ સંબંધિત વિજ્ઞાનને શું કહેવાય છે? તો મેટ્રીરિયોલોજી. 141. પુખ્ત વ્યક્તિમાં રુધિરનું પ્રમાણ કેટલું હોય છે? તો 5 લીટર. 142. 88 મિલીમીટર વરસાદ પડ્યો હોય તો કેટલા ઇંચ વરસાદ કહેવાય છે? તો 3.5 ઇંચ. કેટલો? 88 મિલીમીટર. તો 143. મનુષ્યનું ડાબું ફેફસું કેમ થોડું નાનું હોય છે? તો હૃદયને સ્થાન આપવાની વ્યવસ્થા હોય છે તેટલા માટે. 144. કઈ ગ્રંથિ હાડકાને પેશીના વિકાસ પર નિયંત્રણ કરે છે? તો પેસ્ટિટિયલ ગ્રંથિ. 145. ગતિશક્તિ વડે વીજ શક્તિમાં રૂપાંતર કરતું યંત્ર કયું છે? તો ડાયનેમા. 147. પ્રાણીઓમાં જોવા મળતી રંગહીનતા માટે કયા વર્ણરંજકનો અભાવ જણાય છે? જવાબદાર હોય છે તો મેલેનિન. 147. ભારતીય ભાસ્કરાચાર્યે પૃથ્વીની કઈ બાબતની સમજ આપી છે? તો જોશે ગુરુત્વાકર્ષણ બળની સમજ આપેલી છે. 148. ભારતની કઈ શોધમાં ના કારણે વિશ્વના ગણિતશાસ્ત્રના ક્રાંતિકારી ફેરફારો થયા છે? તો શૂન્ય અને દશાંશ પદ્ધતિના કારણે. 149. અવાજની ઝડપ કેટલી હોય છે? તો 330 મીટર સેકન્ડ. 150. વનસ્પતિ પર સંગીતની અસર થાય છે તેવું સંશોધન કરનાર કોણ છે? તો જગદીશચંદ્ર બોઝ. 151. પેન્સિલ છોલવાનો સંચો કયા પ્રકારનું સાદું યંત્ર કહેવાય છે? તો ફાયર. 152. ઓક્સિજન તત્વમાં પ્રોટોન તથા ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી હોય છે? તો 8 પ્રોટોન અને 8 ઇલેક્ટ્રોન હોય છે. 153. સોડિયમની ઇલેક્ટ્રોનિક રચના કેવી છે? તો 2 8 1. સોડિયમની ઇલેક્ટ્રોનિક રચના 2 8 અને 1. 154. અંગિયામાં કયું વિશિષ્ટ ઉત્સર્જન આવેલું હોય છે? તો લુસિફરેઝ. 155. મૂંગ તારા જૂથ કયા સમયગાળામાં દરમિયાન આકાશમાં દેખાય છે? તો ડિસેમ્બરથી ફેબ્રુઆરી સુધીમાં. તો મિત્રો, કેવો લાગે તમને અમારા વિડીયો? ગમ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.